નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ધરતી પુત્ર માં. જાણીતા એવા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા આગામી ચોમાસુ 2022 ને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું છે કે સૌરાષ્ટ્રની અંદર વર્ષ 2022 દરમિયાન કેવો વરસાદ રહેશે, ખાસ કરીને મિત્રો વાવણી, વાવાઝોડા, પાક અને દુષ્કાળની સ્થિતિ કેવી રહેશે, તેમજ મિત્રો આગામી ચોમાસુ 2022 દરમિયાન પવનની દિશાઓ કેવી રહેશે, તો મિત્રો આ સંપૂર્ણ માહિતી છે આપણે આ વિડિયાની અંદર જોઈશું. તો વિડિયાને અંત પૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી છે તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો, આ વર્ષે ઉનાળાની ભારે ગરમીને કારણે લોકો ખૂબ જ પરેશાન છે. હજી તો માર્ચ મહિનો પણ પૂરો નથી થયો ત્યાં ગુજરાતની જનતા છે તે ગરમીથી પરેશાન થઈ ગઈ છે. ત્યારે મિત્રો બીજી તરફ રાજ્યની અંદર વાવાઝોડા સાથે ભારે વરસાદને લઈને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યની અંદર એપ્રિલ મહિના પછી આકરી ગરમીનો અનુભવ થશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યની અંદર એપ્રિલ, મે અને જૂન મહિનાની અંદર વાવાઝોડા સાથે ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. તો મિત્રો મે મહિનાની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, એટલે કે મિત્રો છૂટા છવાયા વરસાદી ઝાપટાઓ છે તે શરૂ થશે. આમ પવનના વંટોળિયા સાથે ભારે વરસાદની શરૂઆત થશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર રાજ્યની અંદર અનિયમિત વરસાદ પડશે. અનિયમિત વરસાદના કારણે ખેડૂતોને પણ ભારે મુશ્કેલી પડશે. અનિયમિત વરસાદને લીધે મિત્રો અમુક જગ્યાએ વરસાદ નહીં રહે તો અમુક જગ્યાએ ધોધમાર વરસાદ છે તે પડી શકે છે, એટલે કે મિત્રો અમુક વિસ્તારોની અંદર નહિવત વરસાદ જોવા મળશે તો કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને કચ્છ તેમજ અમદાવાદની અંદર આ વર્ષે સૌથી વધુ ગરમી રહેશે, પરંતુ આ વર્ષે અંબાલાલ પટેલની આગાહી મુજબ વરસાદનું પ્રમાણ છે તે ખૂબ જ સારું રહેશે. અનેક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડશે, ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ છે તે ખૂબ જ વધુ રહેશે. આમ આગામી સમયની પવનની સ્થિતિ અને વાતાવરણને આધારે વરસાદ કેવો રહેશે તેના પણ આધારે આગાહી કરવામાં આવશે. આમ અંબાલાલ પટેલની આગાહી મુજબ આગામી 4 દિવસ રાજ્યની અંદર ગરમીનું પ્રમાણ ઘટશે અને અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો આગામી ચોમાસુ 2022 ને લઈને જાણીતા એવા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આ વિડિયાની અંદર આટલો જ. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.